હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ભાજનીના લોટની ચકરી. નોર્મલી આપણે દિવાળી પર ચોખાના લોટની અને ઘઉંના લોટની ચકરી તો બનાવીએ જ છે. તો આજે આપણે ભાજનીના લોટની ચકરી બનાવશું. આ ચકરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી હોય છે. આજે આપણે ભાજનીનો લોટ પણ ઘરે જ તૈયાર કરીશું, કારણ કે દરેક જગ્યાએ આ લોટ નથી મળતો, એટલે આજે આપણે એને ઘરે જ મિક્સરમાં પીસીને બનાવશું. ચોખા અને મિક્સ દાળને શેકીને એક લોટ તૈયાર કરવામાં આવે છે, જેને ભાજનીનો લોટ કહેવાય છે. તો આજે આપણે એની ચકરી બનાવશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક પેનમાં આપણે ચોખાને શેકી લઈશું. તો મેં અહીંયા 1 કપ જેટલા ટુકડા ચોખા એટલે કે કણકી ચોખા લીધા છે. આ ચોખાને આપણે સ્લો ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ સુધી શેકી લેવાના છે. ચોખાને મેં ભીના કપડાં વડે એક વખત સારી રીતે લૂછી લીધા હતા અને પછી એને 10 મિનિટ માટે સૂકવી લીધા હતા. જો તમે દાળ અને ચોખાને ધોવા માંગો તો એક વખત એને સારી રીતે ધોઈને પંખા નીચે તમારે એને અડધાથી પોણા કલાક માટે સૂકવી લેવાના છે. એ પછી તમે એને શેકી શકો છો, પણ એને ધોવામાં અને સુકાવવામાં ઘણો સમય લાગી જાય છે, એટલે મેં એને ભીના કપડાથી લૂછીને જ લીધા છે. તો ચોખાને આપણે 3 થી 4 મિનિટ સુધી શેકી લઈશું સ્લો ફ્લેમ ઉપર. એ પછી આપણે બાકીની સામગ્રી પણ શેકી લઈશું. ચોખા હવે સરસ શેકાઈ ગયા છે. મેં એને 3 થી 4 મિનિટ સ્લો ફ્લેમ ઉપર શેક્યા છે. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું અને સેમ પેનમાં આપણે હવે અડદની દાળ એડ કરી દઈશું. અહીંયા મેં 1/4 કપ જેટલી અડદની દાળ લીધી છે. એને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ માટે શેકી લેવાની છે. મેં અડદની દાળને પણ ભીના કપડાથી લૂછીને લીધી છે અને એ પછી એને પંખા નીચે 10 મિનિટ માટે સૂકવી પણ લેવાની છે, પછી જ શેકશું. અડદની દાળને પણ 3 મિનિટ માટે મેં સારી રીતે સ્લો ફ્લેમ પર શેકી લીધી છે. આ પણ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આને પણ આપણે સેમ બાઉલમાં કાઢી લઈશું અને સેમ પેનમાં આપણે હવે 1/4 કપ જેટલી ચણાની દાળ એડ કરી દઈશું અને આને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ માટે શેકવાની છે. ચણાની દાળને પણ 3 થી 4 મિનિટ સ્લો ફ્લેમ પર મેં શેકી લીધી છે. તો એને પણ સેમ બાઉલમાં આપણે કાઢી લઈશું અને સેમ પેનમાં આપણે મગની દાળને શેકી લઈશું. મેં અહીંયા 2 મોટી ચમચી જેટલી મગની દાળ લીધી છે. એને પણ આપણે 2 થી 3 મિનિટ માટે શેકવાની છે અને બધું આપણે એક એક કરીને જ શેકવાનું છે. કશું પણ આપણે એકસાથે નહીં શેકીએ, કારણ કે બધાનો જે શેકવાનો સમય છે અલગ અલગ હોય છે, એટલે આપણે એક એક કરીને જ બધું શેકશું. 3 મિનિટ સુધી મગની દાળને પણ સ્લો ફ્લેમ પર મેં શેકી લીધી છે. તો આને પણ આપણે સેમ એ જ બાઉલમાં કાઢી લઈશું અને સેમ પેનમાં આપણે હવે 2 મોટી ચમચી જેટલા સાબુદાણા એડ કરી દઈશું અને સાબુદાણાને પણ સ્લો ફ્લેમ ઉપર આપણે શેકી લેવાના છે. સાબુદાણાને પણ 2 થી 3 મિનિટ માટે મેં શેકી લીધા છે. તો આને પણ આપણે કાઢી લઈશું અને સેમ પેનમાં આપણે 1/4 કપ જેટલા પૌવા એડ કરી દઈશું. જે બટાકા પૌવા બનાવવાના પૌવા આવે છે, મેં એ લીધા છે. આને શેકાવામાં વધારે સમય નહીં લાગે. પૌવાને મેં 1 થી 1.5 મિનિટ માટે શેક્યા છે. આને પણ આપણે સેમ બાઉલમાં કાઢી લઈશું અને સેમ પેનમાં આપણે 2 મોટી ચમચી જેટલા સૂકા આખા દાણા એડ કરી દઈશું અને અડધી મિનિટ માટે આને આપણે શેકી લેવાના છે. સૂકા દાણા અડધી મિનિટ માટે મેં શેક્યા છે. હવે આપણે એમાં જીરું એડ કરી દઈશું 1 મોટી ચમચી જેટલું અને અડધી ચમચી જેટલા મેથીના દાણા એડ કરી દઈશું. આ ઓપ્શનલ છે અને બધું આપણે ફરીથી અડધી મિનિટ માટે શેકવાનું છે. જીરું અને મેથી નાખ્યા પછી ફરીથી મેં અડધી મિનિટ માટે શેક્યું હતું. મેથી દાણા તમે સ્કીપ કરી શકો છો જો તમને પસંદ ના હોય તો. હવે મેં અંદર 1 મોટી ચમચી જેટલો અજમો નાખ્યો છે. એને પણ આપણે અડધી મિનિટ માટે શેકી લઈશું. બધું જ સરસ રીતે શેકાઈ જાય પછી ગેસ બંધ કરીને આપણે સેમ બાઉલમાં બધું કાઢી લેવાનું છે અને આ બધી જ વસ્તુને હવે આપણે અડધો કલાક માટે ઠંડુ થવા દેવાનું છે. બધું જ ટોટલી ઠંડુ થઈ જાય પછી જ આપણે એને મિક્સરમાં પીસીને પાવડર બનાવશું. તો આને આપણે ઠંડુ કરી લઈએ. બધી જ વસ્તુ આપણી ઠંડી થઈ ગઈ છે, રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. તો હવે મેં એક મોટો મિક્સરનો જાર લઈ લીધો છે, જેમાં આપણે આ બધું જ એડ કરી દઈશું અને આપણે એકદમ બારીક પીસીને પાવડર બનાવવાનો છે. સહેજ પણ ગગરું નહીં રાખીએ. તમે જોઈ શકો છો બધી જ વસ્તુ મેં પીસી લીધી છે અને એકદમ બારીક પાવડર બની જાય એ રીતનું આપણે પીસવાનું છે, નહીં તો ચકલી બિલકુલ પણ સારી નહીં બને. તો આ લોટને મેં એકદમ જ બારીક પીસ્યો છે, તો પણ હું એને એક વખત ચાળી લઉં છું. લોટને ચાળવા માટે એક બાઉલની ઉપર મેં એક મોટો ગરણો મૂકી દીધો છે, જેની અંદર આપણે ભાજનીનો લોટ ચાળી લઈશું. મેં અહીંયા એને મિક્સરમાં પીસ્યો છે, એટલે મેં બધું જ થોડી ઓછી ક્વોન્ટિટીમાં લીધું છે.
જો તમે મિક્સરની જગ્યાએ એને ઘંટીમાં દળાવવા માંગતા હોય તો બધું જ મેઝરમેન્ટ તમારે આનાથી 3 ગણું કે 4 ગણું કરી દેવાનું છે અને એકદમ બારીક પાવડર ના થઈ જાય ત્યાં સુધી આપણે આને પીસવાનું છે. જો તમારું મિક્સર સારી ક્વોલિટીનું હશે તો ઘરે જ તમે એકદમ સરળતાથી આ લોટને પીસી શકશો, નહીં તો તમે એને ઘંટીમાં દળાવી શકો છો. તો આ જ રીતે બધો જ લોટ હું બાકીનો પણ ચાળી લઈશ. બધો જ લોટ મેં ચાળી લીધો છે અને આ જે લોટ છે એને મેં માપી લીધો છે. ટોટલ 3 કપ જેટલો લોટ થયો છે. તો હવે ચકરી બનાવી લઈશું આપણે. તો મેં જે લોટ હતો એને એક થાળામાં લઈ લીધો છે. હવે આપણે એની અંદર મીઠું નાખશું. 2 ચમચી જેટલું મીઠું છે. આ તીખું લાલ મરચું પાવડર નાખશું 2 ટેબલસ્પૂન જેટલું, એટલે કે 2 મોટી ચમચી જેટલું. સફેદ તલ નાખીશું 2 મોટી ચમચી જેટલા અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું લોટમાં. હવે આપણે આની અંદર ગરમ તેલ નાખવાનું છે. તો મેં 2 થી 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીને લીધું છે, જે આમાં આપણે એડ કરી દઈશું અને શરૂઆતમાં ચમચીથી જ મિક્સ કરીશું. તેલ ગરમ છે એટલે ડાયરેક્ટ હાથ નથી લગાવવાનો. જ્યારે થોડુંક ઓછું ગરમ થઈ જાય તો આપણે બધું જ હાથથી મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખીને મીડિયમ લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે એકદમ વધારે સોફ્ટ કે એકદમ વધારે કડક એવો નથી બાંધવાનો, મીડિયમ જ લોટ રાખશું. તમે જોઈ શકો છો મેં એકદમ મીડિયમ લોટ અહીંયા બાંધી લીધો છે. હવે આપણે આમાંથી ચકરી બનાવશું. જો તમે દળેલી ખાંડ નાખવા માંગતા હોય તો આમાં 1 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ પણ એડ કરી શકો છો. એનાથી પણ ટેસ્ટ સરસ આવશે. જે લોટ બાંધ્યો હતો એને મેં 3 ભાગમાં વહેંચી લીધો છે અને સેવનો સંચો મેં તેલથી ગ્રીસ કરી લીધો છે, જેની અંદર આપણે ચકલી બનાવવાની પ્લેટ એડ કરી દઈશું. ચકલી બનાવવાની પ્લેટને પણ મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. તો હવે લોટનો એક ભાગ મેં અંદર નાખી દીધો છે અને મશીનને આપણે બંધ કરી દઈશું. હવે ચકરી બનાવવા માટે મેં એક પ્લેટ લઈ લીધી છે, જેની અંદર આપણે આ રીતે મશીનને ગોળ ફેરવીને ચકલી બનાવી લઈશું. આપણે આ ચકરીને કોઈ પણ પ્લાસ્ટિકની બેગ પર કે બટર પેપર પર બનાવવાની જરૂર નથી, કારણ કે ચકરી ક્યારેય પણ ડીશમાં ચોંટતી નથી. તો તમે એને ડીશમાં જ બનાવી શકો છો. અને જો તમને લાગે કે શેપ થોડો ખરાબ થઈ ગયો છે તો તમારે આ રીતે એને સરખો કરી લેવાનો છે અને જે છેલ્લો છેડો છે એને ચોંટાડી દેવાનો છે, જેથી તે તેલમાં ફ્રાય કરતી વખતે ખુલી ના જાય. તો સેમ એ જ રીતે બીજી ચકલી પણ હું બનાવી લઉં છું. આ જે એન્ડવાળો છેડો છે એને આપણે આ રીતે ચોંટાડી દેવાનો છે, જેથી એ તેલમાં ફ્રાય કરશું તો ક્યારે પણ ખુલશે નહીં. તો બધી જ ચકરી આપણે આ જ રીતે બનાવી લેવાની છે. તેલ પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ તેલમાં આપણે એક એક કરીને ચકરી નાખશું અને સ્લો ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય થવા દઈશું. મેં અહીંયા ટોટલ 4 ચકરી જ એડ કરું છું. જો તમારી કડાઈની સાઇઝ મોટી હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. ચકરી થોડીક ફ્રાય થઈ જાય પછી આપણે એને બીજી બાજુ ફેરવીને વચ્ચે વચ્ચે ફેરવતા રહીને અને આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ ક્રિસ્પી થવા દઈશું. આપણી બધી જ ચકરી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને આને ફ્રાય કરવામાં આપણે સહેજ પણ ઉતાવળ નથી કરવાની, નહીં તો એ ઉપરથી જ ક્રિસ્પી થશે અને અંદરથી એકદમ સોફ્ટ રહી જશે. એટલે આને સ્લો ફ્લેમ પર જ ફ્રાય કરવાની છે. તો આને આપણે એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું. બાકીની બીજી ચકરી પણ સેમ એ જ રીતે આપણે સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરી લઈશું. ટોટલ ચકરીને ફ્રાય થવામાં 3 થી 4 મિનિટનો સમય લાગે છે સ્લો ફ્લેમ પર. બાકીની બધી જ ચકરી પણ ફ્રાય થઈ જાય તો એને પણ આપણે કાઢી લઈશું. આ ચકરી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કેટલી સરસ ક્રિસ્પી બની છે. ફ્રેન્ડ્સ, આપણી ભાજનીના લોટની ચકરી બનીને તૈયાર છે. તમે આને ટોટલી ઠંડી થાય પછી એરટાઇટ કન્ટેનરમાં ભરીને પૂરા 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી દો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.